તાલુકાની રાવપુર પ્રાથમિક શાળામાં નવીન બે ઓરડાનું આજે મુખ્યમંત્રીના વરદ હસ્તે ઈ લોકપર્ણ કરવામાં આવ્યું. ગુજરાત સરકાર દ્વારા રાજ્યના વિવિધ જિલ્લાઓમાં શાળા કોલેજો તેમજ દૂધ ઘર આંગણવાડીઓના વિદ્યાર્થી ભાઈઓ બહેનો માટે બનાવેલ નવીન ઓરડામાંનું આજે રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીના વરદ હસ્તે ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ધોરણ 1-5 રાવપુરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ માટે લગભગ ₹60 લાખ ઉપરાંતના ખર્ચથી તૈયાર થયેલ નવીન બે ઓરડાનું પણ ઈ લોકપર્ણ થયું હતું. જે નવીન બે ઓરડાઓને વિદ્યાર્થીઓને શૈક્ષણિક કાર્ય માટે ખુલ્લા મૂકવા શાળા દ્વારા છોટાઉદેપુર જિલ્લાના શિક્ષણ સમિતિના ચેરમેન શ્રીમતી પારૂલબેન ધર્મવીરસિંહ ઠાકોરના અધ્યક્ષપણા હેઠળ એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અતિથિ વિશેષ તરીકે છોટાઉદેપુર જિલ્લાના નાયબ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી નગીનભાઈ રાઠવા, તાદલરાજા જૂથ ગ્રામ્ય પંચાયતના સરપંચ ઈશ્વરભાઈ ડેપ્યુટી સરપંચ જનકભાઈ પટેલ, શાળાના એસએમસી અધ્યક્ષ શ્રીમતી સુમિત્રાબેન બોડેલી, તાલુકા શિક્ષક સંઘના પ્રમુખ સંદીપભાઈ જયસ્વાલ સહિત વિવિધ તાલુકા શિક્ષક સંઘના હોદ્દેદારો, શિક્ષકો, તાદજલ્ય જૂથ ગ્રામ પંચાયતના હોદ્દેદારો, રાવપુર ગામના ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. આજે જે બે ઓરડાઓનું લોકાર્પણ જે થયું છે એના માટે ગ્રામજનોને, બાળકોને અને શિક્ષકોને શિક્ષણ સમિતિ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને બાળકોનું ભવિષ્ય સારું અને ઉજ્જવળ નીવડે અને બાળકો હંમેશા આગળ વધે એ માટે શુભેચ્છા પાઠવું છું. તબક્કે જિલ્લા શિક્ષણ સમિતિ દ્વારા કોઈ પણ જરૂરિયાત ઊભી થશે ગમે ત્યારે ત્યારે જિલ્લા શિક્ષણ સમિતિ, સંઘ અને દરેક જે શિક્ષણ સાથે જોડાયેલા જે સભ્યો છે એ હંમેશા હાજર રહેશે અને એનામાં મદદ કરશે અને આગળ વધવા માટે પણ જરૂરિયાત ઊભી થશે ગમે ત્યારે કોઈ પણ વસ્તુની, ત્યારે પણ જરૂરિયાત હશે ત્યારે હંમેશા હાજર રહેશે. ઇમરાન મંસૂરી, KTV ન્યૂઝ ગુજરાતી, છોટાઉદેપુર.